આજે આપણે બનાવવા જઈ રહ્યા છે સુખડી, જે દરેકના ઘરમાં બનતી જ હોય છે અને નાના બાળકોને તો ખાસ કરીને ખૂબ જ ભાવતી હોય છે। તો ઘણા લોકોને એવી કમ્પ્લેન હોય છે કે તેમની સુખડી સોફ્ટ નથી બનતી અને ચવડ બની જાય છે। તો એના માટે હું કેટલીક ટિપ્સ અને ટ્રિક્સ આ વિડીયોમાં શેર કરવા જઈ રહી છું। તો જો તમે પણ આ ટિપ્સ સાથે સુખડી બનાવશો તો તમારી સુખડી પણ એકદમ સોફ્ટ બનશે। તો ચાલો આપણે બનાવીએ પરફેક્ટ મેજરમેન્ટ સાથે એકદમ સોફ્ટ સુખડી। તો સુખડી બનાવવા માટે આપણે અહીં લેવાનું છે 2 વાડકી ઘઉંનો ઝીણો લોટ, 1.5 વાડકી સમારેલો ગોળ, ત્યારબાદ જો તમે પીગળેલું ઘી લો તો 1.25 વાડકી લેવું અને જો થીજેલું ઘી લો તો 1 વાડકી ભરીને લેવું। આ મેજરમેન્ટનું ખાસ ધ્યાન રાખવું તો તમારી સુખડી એકદમ સોફ્ટ બનશે। તો ચાલો હવે આપણે રેસીપી શરૂ કરીએ। તો અહીં મેં ગેસ ઓન કરી લીધો છે અને જાડા તળિયાવાળી એક કઢાઈમાં આપણે જે ઘીનું મેજરમેન્ટ લીધું હતું એ ઉમેરી લીધું છે। તો હવે આપણે એમાં જે ઘઉંનો લોટ લીધો હતો એ ઉમેરી લેવાનો છે। એકદમ સ્લો ફ્લેમ પર આપણે એને ધીરે ધીરે સતત આવી રીતે હલાવતા જવાનું છે અને શેકતા જવાનું છે। ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે। લોટને શેકવામાં સહેજ પણ ઉતાવળ કરવાની નથી। જો તમે ઉતાવળ કરશો અને હાઈ ફ્લેમ પર શેકશો તો લોટ એકદમ લાલ થઈ જશે, જે અંદરથી એકદમ કાચું જ રહેશે। તો આ લોટને શેકાતા લગભગ 12 થી 13 મિનિટ જેટલો સમય લાગે છે। એને શેકવામાં સહેજ પણ ઉતાવળ કરવાની નથી, એ વાતનું ખાસ ધ્યાન રાખવું, તો જ તમારી સુખડી એકદમ સોફ્ટ બનશે। તો અત્યારે તમને આ મિશ્રણ ઘટ્ટ લાગે છે, પરંતુ જેમ જેમ લોટ શેકાતો જશે એમ એમ ઘી છૂટું પડતું જશે અને લોટનો કલર પણ ચેન્જ થશે અને મિશ્રણ પણ પાતળું થતું જશે। તો આવી જ રીતે સતત હલાવતા રહીને જ આપણે 12 થી 13 મિનિટ સુધી શેકવાનું છે। અત્યારે મેં અહીં વાડકીનું માપ લીધું છે। જો તમારે ઓછી ક્વોન્ટિટીમાં બનાવવાની હોય તો તમે વાડકી અથવા તો કપથી માપ લઈ શકો છો અને જો વધારે ક્વોન્ટિટીમાં બનાવવાની હોય તો તપેલીથી પણ માપ લઈ શકો છો। તો આ જ પ્રમાણેનું મેજરમેન્ટ રાખવું। તો તમે જોઈ રહ્યા છો કે આપણા મિશ્રણનો કલર હવે એકદમ ચેન્જ થવા લાગ્યો છે અને લોટ સરસ એવો શેકાવા આવ્યો છે। તો સ્લો ફ્લેમ પર જ આપણે 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે। હજુ બીજી 5 થી 7 મિનિટ સુધી આ જ રીતે સતત એને હલાવતા રહીને લોટને શેકતા રહીશું। તો 12 થી 13 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આપણા મિશ્રણનો સરસ કલર પણ આવી ગયો છે અને શેકાઈ પણ ગયો છે અને ખૂબ જ સરસ એવી સ્મેલ પણ આવી ગઈ છે। તો શેકાઈ ગયા બાદ હવે આપણે ગેસને ઓફ કરી લેવાનો છે। ત્યારબાદ જે ગોળ આપણે સમારીને રાખ્યો હતો એ ઉમેરી લેવાનો છે અને સરસ મિક્સ કરી લેવાનું છે। ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે, ગેસને ઓફ કર્યા પછી જ આપણે ગોળ અંદર ઉમેરવાનો છે। આ મિશ્રણ એટલું ગરમ જ છે જેથી આપણે જે ગોળ મિક્સ કરીશું એ અંદર આપમેળે જ ઓગળી જશે। ગેસને ઓફ કર્યા પછી જ આપણે ગોળ ઉમેર્યો છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવું। જો તમે ગેસ ઓન રાખીને ઉમેરશો તો એ એકદમ કડક થઈ જશે અને સુખડી તમારી સોફ્ટ નહીં બને। તો તમે જોઈ શકો છો કે ગોળ પણ આપણો સરસ મિક્સ થઈ ગયો છે। આવી રીતની કન્સિસ્ટન્સી જોઈએ એમાં। એક પણ લમ્સ ગોળનો પણ રહ્યો નથી અને આપણું મિશ્રણ રેડી થઈ ગયું છે। તો હવે આપણે એને એક તેલથી ગ્રીસ કરેલી પ્લેટમાં કાઢી લઈશું। તો થાળીને મેં તેલથી ગ્રીસ કરી લીધી છે। હવે આપણે સુખડીને એમાં કાઢી લેવાની છે। હવે આપણે તવેથાની હેલ્પથી એને ઠારી લેવાની છે।
તમારે જે રીતની થિકનેસ જોઈએ એવી રીતે તમે ઠારી શકો છો। તો આ રીતે સુખડી આપણે ઠારી લીધી છે। તો 2 થી 3 મિનિટ થઈ ગઈ છે। હવે આપણે પીસ પાડી લઈશું એના। તમને જે સાઈઝના ગમતા હોય એ સાઈઝના તમે પીસ પાડી શકો છો। અત્યારે હું મીડિયમ સાઈઝના પીસ પાડી રહી છું। પીસ પાડી લીધા બાદ આપણે એને 10 મિનિટ સુધી રવા દેવાનું છે। ત્યારબાદ જ એના પીસ બીજા બાઉલમાં કાઢી લેવાના છે અથવા તો એક કન્ટેનરમાં કાઢી લેવાના છે। તો અહીં મેં પીસ પાડી લીધા છે। હવે આપણે એને 10 થી 12 મિનિટ રહીને કાઢી લઈશું। હવે આપણી સુખડીને 10 મિનિટ થઈ ગઈ છે। તમે જોઈ શકો છો કે એકદમ સરસ એ ઠરી ગઈ છે। તો હવે આપણે એના પીસ એક પ્લેટમાં કાઢી લઈશું અને કરીશું એને સર્વ કરવાની પ્રોસેસ। તો એક તાવેથાની હેલ્પથી હળવેકથી આપણે એના પીસ કાઢી લેવાના છે। તો આપણી સુખડી કેટલી સોફ્ટ બની છે તે એકવાર તોડીને હું તમને બતાવી દઉં। તમે જોઈ શકો છો કે એકદમ પોચી। જો તમારા ઘરમાં ઘરડા દાદા કે બા હોય તો એ પણ એકદમ સરળતાથી ખાઈ શકે એટલી સોફ્ટ આ સુખડી બની છે। તો ચોક્કસથી તમે આ રીતે ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી। તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી એકદમ સોફ્ટ અને ટેસ્ટી એવી સુખડી। જો તમે આ જ મેજરમેન્ટથી સુખડી બનાવશો તો તમારી સુખડી પણ એકદમ સોફ્ટ બનશે। તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારા પેજને ચોક્કસથી ફોલો કરજો અને લાઇક, કમેન્ટ અને શેર કરવાનું બિલકુલ ના ભૂલશો। તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે। બાય બાય।